ભાવભીની શ્રદ્ધાંજલિ કાશ્મીર પુલવામા થયેલ શહીદ વીર જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ એક सांस्कृतिक कार्यक्रम प्रस्तुत करता आदर्श वरिया विद्यालय नाना चिलोड़ा नरोड़ा अमदावाद। હવે કાર્યક્રમની શરૂઆતમાં સૌથી પહેલા પ્રાર્થનાના બોલ છે કયા ફૂલ ચઢાવું મેં ધોરણ 8 અને 9ની બાળાઓ પ્રાર્થના લઈને આપણી સમક્ષ રજૂ થાય છે। તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું। चून ला
चूर